નમસ્કાર દોસ્તો, યોગાયુ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, ઘણા બધા એવા મિત્રો સંબંધીઓ જોયા છે કે એમને વારંવાર એડકી આવતી હોય છે। આ એડકી આવવાથી એ લોકોને વારંવાર એવી રીતે થતું હોય અને એ લોકોને થોડી થોડી વેદના પણ થતી હોય છે અને એવા ઘણા રોગોની અંદર લોકોને ઉલટીનું પ્રમાણ પણ વધી જતું હોય છે ક્યારેક ક્યારેક। તો ઉલટી અને એડકીને તુરંત જ બંધ કરવા માટે આયુર્વેદની અંદર એક ઘરગથ્થુ ઇલાજ બતાવવામાં આવ્યો છે। એ ઘરગથ્થુ ઇલાજ માટે આપણે આપણા ઘરની અંદર રહેલી વસ્તુઓનો જ ઉપયોગ કરવાનો છે। તો એની અંદર આપણે 5 થી 6 દાણા જેટલી એલચી લેવાની છે। એલચી લઈએ 5 થી 6 દાણા જેટલી। એલચીનું પ્રમાણ જેટલું થાય એટલો જ થોડો દેશી ગોળ લઈ લઈએ, જે બ્લેક કલરનો, કોફી કલરનો આવે છે। આ દેશી ગોળ લઈ લઈએ અને એલચીને આવી રીતે એમાં ટાંચણી પરોવી અથવા તો સેફ્ટી પિન પરોવી અને આવી રીતે ગેસ ઉપર શેકવાની છે। આવી રીતે આપ જોઈ શકો છો। આવી રીતે એલચી જેટલી આપણે લીધી છે એ શેકાઈ જાય ત્યારબાદ આપણે એલચીને એક વાસણમાં કાઢી અને એલચીનું પડ આપણે કાઢી લેવાનું છે અને અંદર જે બીજ છે એ બીજને આપણે આવી રીતે થોડો ભૂકો કરી અને તેમાં ગોળ ઉમેરી અને જેમને એડકી અને ઉલટી વારંવાર થાય છે એ લોકોને જમાડી દેવાનું છે। તો આ પ્રયોગ આપણે કરીશું તો એડકી તુરંત જ બંધ થઈ જશે અને ઉલટી પણ તુરંત જ બંધ થઈ જશે। તો આ ઘરગથ્થુ ઇલાજ આપણે અપનાવીએ અને આપણા મિત્રો સંબંધીઓને આપણે ઉપયોગી થઈએ। તો દોસ્તો, આ માહિતી તમારા મિત્રો સંબંધીઓ સુધી ખાસ પહોંચાડજો। આ વિડીયોને લાઈક કરજો જેથી કરીને આ વિડીયો વધુમાં વધુ વ્યક્તિઓ સુધી પહોંચી શકે। ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં। નમસ્કાર।